હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ। આજે આપણે બનાવશું શરદ પૂનમ સ્પેશિયલ પૌવાની ખીર। આ ખીર ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે અને બનાવવામાં એકદમ સરળ છે। શરદ પૂનમની રાત્રે ખીર બનાવીને ખુલ્લા આકાશ નીચે રાખીને રાત્રે 12 વાગ્યા પછી બીજા દિવસે સવારે એને ખાવામાં આવે છે। એવું માનવામાં આવે છે કે આ દિવસે ચંદ્રમા પોતાની 16 કળાઓથી યુક્ત થઈને ધરતી પર અમૃતની વર્ષા કરે છે। તો આ ખીર ખાવાથી આપણા શરીરના દરેક રોગ નષ્ટ થઈ જાય છે, કારણ કે આ દિવસે ખીર પણ અમૃત સમાન બની જાય છે। તો ચલો પૌવાની ખીર બનાવવાનું શરૂ કરીએ। સૌથી પહેલાં ગેસ ઉપર એક પેન બરાબર ધોઈને મેં ગરમ કરવા મૂકી દીધું છે, જેથી દૂધ તળિયામાં ચોંટે નહીં। હવે એની અંદર આપણે 3 કપ એટલે કે 600 ml જેટલું ફૂલ ફેટ મલાઈવાળું દૂધ ઉમેરીશું। ખીર બનાવવા માટે હંમેશા ફૂલ ફેટ દૂધનો જ યુઝ કરવો। હવે આ દૂધને આપણે એક વખત મિક્સ કરી લઈશું અને એમાં આપણે 2 થી 3 ઉભરા આવવા દઈશું। જ્યાં સુધીમાં આપણું દૂધ ઉકળી રહ્યું છે ત્યાં સુધીમાં આપણે પૌવા ધોઈ લઈએ। તો અહીંયા મેં અડધો કપ પૌવા લીધા છે, જે ગ્રામમાં 25 થી 27 ગ્રામ જેટલા છે। અહીંયા જે બટાકા પૌવા માટેના પૌવા આવે છે આપણે એ લેવાના છે। પાણીથી એક વખત એને બરાબર ધોઈ લઈશું, જેથી એમાં જે કંઈ પણ ધૂળ કચરો હોય એ નીકળી જાય। હવે આપણે એને સાઈડ ઉપર મૂકી દઈશું, જેથી એ પલળીને થોડાક ફૂલી જાય। 4 થી 5 મિનિટ મેં દૂધને ઉકાળ્યું છે અને 2 થી 3 એમાં ઉભરા પણ આવી ગયા છે। હવે આપણે જે પૌવા ધોઈને રાખ્યા હતા એ આની અંદર ઉમેરી દઈશું। પૌવાને મેં બસ 5 મિનિટ જ ધોઈને રહેવા દીધા હતા, એને આપણે વધારે વખત માટે પલાળીને રાખવાની જરૂર નથી। હવે આપણે બરાબર પૌવાને મિક્સ કરી લઈશું અને 7 થી 8 મિનિટ માટે આપણે એને કૂક કરીશું, જેથી પૌવા પણ સરસ ફૂલી જાય અને દૂધ પણ બળીને થોડુંક ગાઢું થઈ જાય। પૌવા ઉમેર્યા પછી મેં સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર 7 થી 8 મિનિટ માટે એને કૂક કર્યું છે અને તમે જોઈ શકો છો કે બધા જ પૌવા આ રીતે ઉપર આવી ગયા છે ફૂલીને। પૌવા આ રીતે ફૂલીને ઉપર આવી જાય મતલબ કે એ સરસ સોફ્ટ થઈ ગયા છે, કાચા નથી। હવે આપણે એની અંદર 1/4 કપ એટલે કે 45 ગ્રામ જેટલી ખાંડ ઉમેરી દઈશું। ખાંડ તમને ઓછી લાગે તો તમે થોડીક વધારે પણ ઉમેરી શકો છો। અડધી ચમચી એમાં ઇલાયચી પાવડર ઉમેરી દઈશું અને થોડાક આપણે એમાં ડ્રાયફ્રૂટ્સ ઉમેરી દઈશું, જેની અંદર મેં બદામ અને પિસ્તા લીધા છે। 1.5 મોટી ચમચી જેટલા એટલે કે 1.5 ટેબલસ્પૂન જેટલા ડ્રાયફ્રૂટ્સ છે। કેસરવાળું દૂધ પણ ઉમેરી દઈશું। 1 મોટી ચમચી ગરમ દૂધની અંદર અડધો કલાક પહેલાં મેં 1 ચપટી કેસરને પલાળી રાખ્યું હતું। કેસર અહીંયા ટોટલી ઓપ્શનલ છે, જો તમારી પાસે ના હોય તો સ્કીપ કરી શકો છો। હવે આપણે બધું જ બરાબર મિક્સ કરીને 3 થી 4 મિનિટ માટે એને કૂક કરીશું, જેથી આપણે જે ખાંડ ઉમેરી છે એનું પણ થોડુંક પાણી નીકળશે, તો એ પાણી પણ સાથે જ બળી જાય। શરદ પૂનમની જો વાત કરીએ તો ગુજરાતી ફેમિલીના લોકો હોય છે એ શરદ પૂનમના દિવસે દૂધ પૌવા ખાય છે, અને જે નોન ગુજરાતી ફેમિલીથી બિલોંગ કરે છે એ લોકો શરદ પૂનમના દિવસે ચોખાની બનેલી ખીર ખાય છે। તો એ તમારી પોતાની ચોઈસ છે, તમારે જે પણ ખાવું હોય એ બનાવીને ખાઈ શકો છો। મતલબમાં દૂધથી બનેલી કોઈ વસ્તુ આપણે ચંદ્રમાની નીચે મૂકીને ખાવાની હોય છે। તો હવે આ દૂધને આપણે 3 થી 4 મિનિટ માટે કૂક થવા દઈશું। 3 થી 4 મિનિટ કૂક કર્યા પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું। આપણી પૌવાની ખીર બનીને તૈયાર છે। આની કન્સિસ્ટન્સી પણ તમે જોઈ રહ્યા છો, આ રીતની ગાઢી કન્સિસ્ટન્સી છે અને સહેજ ઠંડુ થાય એ પછી એ વધારે ગાઢું થઈ જાય છે, તો એકદમ વધારે તમારે આને ગાઢું નથી કરવાનું। તો હવે આ ખીરને આપણે સર્વ કરી લઈશું। 15 થી 20 જ મિનિટના સમયમાં આપણી ખીર બનીને તૈયાર થઈ જાય છે અને ખાવામાં પણ જે ચોખાની ખીર હોય છે એટલી જ ટેસ્ટી આ ખીર લાગે છે। તમે જોઈ શકો છો દૂધ અને પૌવા એકબીજામાં એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયા છે। આ ખીરને તમે ફ્રીજમાં મૂકીને ઠંડી કરીને ખાશો તો એ વધારે સરસ લાગશે। તો હવે આ ખીરને આપણે થોડાક બદામ અને પિસ્તાથી ગાર્નિશ કરી લઈશું, જેથી એ દેખાવમાં પણ સુંદર લાગે। ફ્રેન્ડ્સ, તમે પણ આ શરદ પૂનમ ઉપર આ ખીરને ચોક્કસથી ટ્રાય કરજો। જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા। સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે। અને જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે। તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો।